હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। આજના આ વિડીયોમાં આપણે ગુજરાતની સૌથી મોટી ગણાતી નદી એટલે કે નર્મદા નદી વિશે જાણીશું। આ નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે, આનો અંત ક્યાં થાય છે, તેમજ આ નદીની લંબાઈ કેટલી છે અને આ નદી કિનારે કયા કયા ધાર્મિક સ્થળો આવેલા છે, તેમજ નર્મદા નદીને બીજા કયા નામે ઓળખાય છે, આ બધા જ પ્રશ્નોના જવાબ તમને અહીં મળી જશે। ફ્રેન્ડ્સ, આ પ્રશ્નો તમે કોઈ પણ પરીક્ષા આપો તો તેમાં પણ આમાંથી કોઈ પણ એક પ્રશ્ન તો પૂછાઈ જાય છે। તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે આ નદીની સવિસ્તાર માહિતી મેળવીએ। સૌપ્રથમ આપણે નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે તેના વિશે જોઈએ। નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશના વિંધ્યાચલ પર્વત શ્રેણીનું અમરકંટક છે, તેમજ નર્મદાને જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે, જેમાં મૈકલ કન્યા તરીકે ઓળખાતી નર્મદા નદીનું પ્રાચીન નામ રેવા હતું, તેમજ આ નદીને ગુજરાતની જીવાદોરી માનવામાં આવે છે। નર્મદા પર સુરપાણેશ્વર પાસે મોખડી ઘાટ નામે ઓળખાતો સુરપાણનો ધોધ આવેલો છે। નર્મદા નદી ઉપર રાજ્યનો સૌથી ઊંચો બંધ એટલે કે સરદાર સરોવર યોજના છે। આ સરદાર સરોવર ડેમ નર્મદા જિલ્લામાં નવાગામ નજીક આવેલો છે। નર્મદા બંધનું ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન હતું, તેમજ આ બંધની ઊંચાઈ 138.68 મીટરની છે। જળ જથ્થાની દ્રષ્ટિએ ગુજરાતની સૌથી મોટી ગણાતી નદી નર્મદા નદી છે, તેમજ આ નદીની લંબાઈ વિશે વાત કરીએ તો આ નદીની લંબાઈ 1310 કિલોમીટર છે, જે ગુજરાતમાં 160 કિલોમીટર છે। હવે જોઈએ આપણે નર્મદા નદીની ઉપનદીઓ વિશે। તો ઓરસંગ નદી એ નર્મદા નદીની જમણા કાંઠાની ઉપનદી છે, જ્યારે ડાબા કાંઠાની ઉપનદી એ કરજણ છે। નર્મદા નદી ચાંદોદ પાસે ઓરસંગ અને કરજણ નદીને મળીને ત્રિવેણી સંગમ રચે છે, તેમજ નર્મદા નદી એ ગુજરાતમાં હાફેશ્વર સ્થળેથી પ્રવેશ કરે છે। નર્મદા નદીની પૂજા અને તેની પરિક્રમાને માનવામાં આવે છે। હવે આપણે જોઈએ નર્મદા નદીના કિનારે કયા કયા ધાર્મિક સ્થળો આવેલા છે તેના વિશે। નર્મદા નદીના કિનારે નારેશ્વર, શુક્લતીર્થ તેમજ પિતૃશ્રાદ્ધ માટે જાણીતું એવું ચાંદોદ અને કરનાળી જેવા અનેક ધાર્મિક સ્થળો આવેલા છે। નર્મદા પર સુરપાણેશ્વર પાસે જે મોખડી ઘાટ છે તેના મુખથી ઉપરવાસમાં 40 કિલોમીટરથી ભરૂચ સુધી દરિયાઈ ભરતીની અસર રહે છે અને અંદાજિત 100 કિલોમીટર સુધી વહાણવટા માટે આ ઉપયોગી બની રહી છે। નર્મદા નદી એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત એમ 3 રાજ્યમાં વિસ્તરેલી છે। હવે આપણે જોઈએ નર્મદા નદીનો અંત કયા સ્થળે થાય છે। નર્મદા નદી એ અંતે ભરૂચથી 24 કિલોમીટરના અંતરે ખંભાતના અખાતમાં ભળી જાય છે। નર્મદા નદીનો કુલ સ્ત્રાવ ક્ષેત્ર 98,796 ચોરસ કિલોમીટર છે, જેમાં મધ્યપ્રદેશમાં 85,859 છે, તેમજ ગુજરાતમાં 11,399 છે અને મહારાષ્ટ્રમાં 1,538 ચોરસ કિલોમીટરનો સમાવેશ થાય છે। નર્મદાએ તેના માર્ગમાં ફાટ ખીણો અને કોતરોનું નિર્માણ કરેલું છે। તો ફ્રેન્ડ્સ, આ હતી આપણા ગુજરાતની સૌથી મોટી નદી એટલે કે નર્મદા નદી વિશેની સંપૂર્ણ માહિતી। નમામિ દેવી નર્મદે। ગુજરાતની અવનવી અપડેટ્સ મેળવવા માંગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે। ફ્રેન્ડ્સ, તમારી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અમને મોટિવેટ કરે છે।